સો ગુડ આફ્ટરનૂન ઓલ ઓફ યુ. હવે અત્યારે આપણું જે લેક્ચર છે એની અંદર આપણે કોરોના વાયરસ ડિસીઝ એનું પેથોલોજીકલ કોરિલેશન શું છે એ વિશે જોઈએ. અસ્થમા જે સવારે ચલાવ્યું એ અસ્થમાનો અધૂરો ટોપિક આપણે આવતીકાલે ફરી સવારે લેશું. પણ અત્યારે કોરોના વાયરસ ડિસીઝનું એક એનિમેશન સારું એવું છે તો એની સાથે હું એક્સપ્લેન કરતો જઈશ તમને પેથોલોજીકલ ફીચર્સ. તો આઈ એમ શેરિંગ ધ સ્ક્રીન. તો મને અવાજ પણ સંભળાશે, ધ્યાનથી સાંભળજો. Now this is a very good animation of coronavirus disease. Let us start with the coronavirus શું છે, એ કેવી રીતે સ્પ્રેડ થાય છે, COVID-19 શું છે એના વિશે આપણે જોઈએ. This is SARS-CoV-2. SARS, Severe Acute Respiratory Syndrome. Severe Acute Respiratory Syndrome Belongs to the family of COVID એટલે કોરોના વાયરસ ડિસીઝ 2019 માં શોધાયું એટલે viruses named for the crown-like spikes on their surfaces. ક્રાઉન લાઇક સ્પાઇક ઓન ધ સરફેસીસ એટલા માટે ક્રાઉન અને કોરોના કહેવાય એટલે કોરોના શબ્દ વાપર્યો છે. SARS-CoV-2 can cause COVID-19, a contagious viral infection that attacks primarily your throat and lungs. Contagious એટલે it can spread from one person to another. ચેપી રોગ છે. What actually happens in your body when you contract the coronavirus? તમે કોરોના વાયરસના સંપર્કમાં આવો તો તમારા બોડીમાં શું થશે કોરોના વાયરસથી એના વિશે જોઈએ આપણે. What exactly causes your body to develop pneumonia? શા માટે કોરોના વાયરસના કારણે ન્યુમોનિયા ડેવલપ થાય છે? And how would a vaccine work? અને વેક્સિનથી કોરોના વાયરસ કેવી રીતે મટી શકે? The coronavirus must infect living cells in order to reproduce. કોરોના વાયરસ એકમાંથી બીજો, બીજામાંથી ત્રીજો રેપ્લિકેશન થવા માટે એને ઇન્ફેક્શન લગાવવું પડે સેલને. સેલની અંદર ગયા પછી એના જેવું જ આખું સ્ટ્રક્ચર બનીને બહાર આવે તો એને મસ્ટ ઇન્ફેક્ટ ધ સેલ. Let's have a closer look. Inside the virus, genetic material contains the information to make more copies of itself. આ વાયરસ છે. હું એક મિનિટ આ સ્ટોપ કરું છું કારણ કે વોલ્યુમ ચાલુ છે. વાયરસની અંદર જે જીનેટિક મટીરિયલ છે, જે આરએનએ છે, એ સેલ્ફ રેપ્લિકેશન કરવાની કેપેસિટી ધરાવે છે અને એના જેવો જ બીજું સ્ટ્રક્ચર તૈયાર કરી શકે છે. ધીસ ઇઝ કોલ્ડ એઝ વાયરલ જીનેટિક મટીરિયલ. વિષાણુ, જીવાણુ એટલે બેક્ટેરિયા અને વિષાણુ એટલે વાયરસ. વિષવાળા અણુ વિષાણુ, બાયોલોજીકલ જીવાણુ બેક્ટેરિયા. A protein shell provides a hard protective enclosure એની અંદર જે જીનેટિક મટીરિયલ છે એના ઉપર આઉટર પ્રોટીન સેલ છે that will provide the genetic material for the genetic material as the virus travels between the people it infects. એક જગ્યાએથી બીજી જગ્યાએ વાયરસ જાય, ટ્રાવેલ થાય તો એનું પ્રોટીનનું કવરેજ જલ્દી વાયરસ મરે નહીં. An outer envelope એટલે સૌથી અંદર genetic material, એના પર protein cell અને એના ઉપર outer allows the virus to infect cells by merging with the cell's outer membrane. Projecting from the envelope are spikes of protein molecules. જેના outer layer ઉપર આ તે spike બધા છે, કાંટા કાંટા ઉગેલા એ રીતે crown like structure છે એટલે એને કોરોના શબ્દ વાપરે છે. It can attach with the cell and it can infect the cell. Both a typical influenza virus and the new coronavirus use their spikes like a key to get inside a cell in your body. કી અને લોક જેવું છે. આ જે ઉપરના જે સ્પાઇક દેખાય છે એની મદદથી સેલની નજીક જાય, નોર્મલ હેલ્ધી સેલની નજીક જાય અને એની સાથે કનેક્ટ થઈને એનું જે જીનેટિક મટીરિયલ છે એ અંદર સેલની અંદર જઈને એના જેવું જ પાછું રેપ્લિકેટ થઈને ડબલ બનાવે. એટલે એક સેલમાં વાયરસ જાય તો અનેક વાયરસ સેલમાંથી બનીને બહાર નીકળે. Where it takes over the cell's internal machinery, repurposing it to build the components of new viruses. એટલે આપણા હેલ્ધી સેલના બધી મશીનરી યુઝ કરી અને એ વાયરસ એના બનાવી દે એમ. When an infected person talks,
જ્યારે વ્યક્તિ વાત કરે, ખાંસી ખાય, છીંક ખાય, તો એના લંગ્સમાંથી આ ડ્રોપલેટ ઇન્ફેક્શન લાગે. આ બધા ડ્રોપ જે બધા નીકળે નાના નાના, એમાં વાયરસ હોય. coughs or sneezes, છીંક ખાવી એટલે સ્નીઝિસ. droplets carrying the virus may land in your mouth or nose and then move into your lungs. ઓરલ કેવિટીમાં, લંગ્સમાંથી, નાકમાંથી, નેઝલ કેવિટીમાંથી આ વાયરસ બહાર હવામાં ફેલાય અને એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં ટ્રાન્સફર થાય. તો આ રીતે ટ્રાન્સફર થાય. Once inside your body, the virus comes in contact with cells in your throat, તો શરૂઆતમાં એ ઓરલ કેવિટીમાં એટલે નેઝલ કેવિટીમાં થઈ, નેઝોફેરિંક્સમાં થઈ, ઓરલ કેવિટીમાં આવે, થ્રોટ સુધી પહોંચે અને થ્રોટના સેલ અગાડે એ મલ્ટીપ્લાય થાય. nose or lungs. નોઝમાં, થ્રોટમાં, લંગ્સમાં બધી જગ્યાએ વાયરસ પહોંચી જાય. One spike on the virus inserts into a receptor molecule એટલે એના પર આ રિસેપ્ટર મોલેક્યુલ હોય સેલ ઉપર, આપણા બોડીના સેલ ઉપર, એના ઉપર આ જે સ્પાઇક છે વાયરસના એની સાથે અટેચ થાય. on your healthy cell membrane like a key and a lock. આ કી એન્ડ લોકની જેમ આ રીતે અટેચ થશે અને આખો વાયરસ એ સેલની અંદર જશે. This action allows the virus to get inside your cell. એટલે આ રીતે વાયરસ છે એ આપણા હેલ્ધી સેલના જે રિસેપ્ટર હોય એની સાથે જે સ્પાઇક છે એનાથી અટેચ થઈ અને સેલની અંદર જશે. A typical flu virus would travel inside a sac made from your cell membrane to your cell's nucleus that houses all its genetic material. The coronavirus, on the other hand, doesn't need to enter the host cell nucleus. એટલે ઇન્ફ્લુએન્ઝા તો ન્યુક્લિયસની નજીક જાય, પણ આમાં ન્યુક્લિયસમાં જવાની જરૂર છે નહીં. આ જે કોરોના વાયરસ છે સેલમાં જાય તો ન્યુક્લિયસની અંદર ના જાય. એ શું કરશે કે જે આપણા પોતાના જે સેલ છે, સેલની અંદર જે ઓર્ગેનેલ્સ છે, એમાં જે રાઇબોઝોમ છે, એમાં જે પ્રોટીન છે, એમાઇનો એસિડ્સ છે, એ એમાઇનો એસિડનું યુટિલાઇઝેશન કરી એના જેવું સ્ટ્રક્ચર પાછું બનાવી દેશે, સેલને યુઝ કરીને એનું સ્ટ્રક્ચર બનાવી દેશે. can directly access parts of the host cell called ribosomes. Ribosomes use genetic information from the virus to make viral proteins. એટલે રાઇબોઝોમમાં જે એમાઇનો એસિડ ગોઠવેલા હોય, દાખલા કે જનરલી કોઈ પણ એમાઇનો એસિડ સ્ટોર કઈ જગ્યાએ થાય રાઇબોઝોમમાં, પણ મેસેન્જર આરએનએ મેસેજ લઈને જાય ન્યુક્લિયસમાંથી, તો એ પ્રમાણે રાઇબોઝોમ છે એ બધા એમાઇનો એસિડને ગોઠવી અને આખું પ્રોટીનનું સ્ટ્રક્ચર બનાવે. પણ અહીંયા વાયરસ એકવાર સેલની અંદર ગયો ને તો જે રીતે મેસેન્જર આરએનએ મેસેજ મોકલે ન્યુક્લિયસમાંથી, એવી રીતે આ જે કોરોના વાયરસ છે એ એનો મેસેજ છે એ મોકલે કોને? રાઇબોઝોમને. રાઇબોઝોમને મેસેજ મળે એટલે એ તો એમાઇનો એસિડની સિક્વન્સ બનાવી દે. તો આ એમાઇનો એસિડની સિક્વન્સ જે કોરોના વાયરસના એમાઇનો એસિડની જે સિક્વન્સ છે એવી આખી બનીને એનું આખું સ્ટ્રક્ચર તૈયાર થઈ જાય સેલની અંદરથી. જુઓ, such as the spikes on the virus's surface. A packaging structure in your cell then carries the spikes in vesicles which merge with your cell's outer layer, the cell membrane. All the parts needed to create a new virus gathered just beneath your cell's membrane. એટલે આ રીતે આખું સેલ મેમ્બ્રેન, આપણું જે શરીરના જે સેલ છે એ સેલનું એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, ગોલ્જી એપરેટસ બધા એને હેલ્પ કરે, કારણ કે એ લોકો ન તો મેસેજ વાંચો, એ દરેકનું પોતપોતાનું ઇન્ડિવિજ્યુઅલ કામ છે. ન્યુક્લિયસનો જ મેસેજ છે કે બીજા કોઈનો મેસેજ છે એનાથી મતલબ નથી. મેસેન્જર આરએનએ આવ્યો ને મેસેજ લીધો એટલે મેસેજ પ્રમાણે એમાઇનો એસિડ ગોઠવાઈ ગયા, એ પ્રમાણેનું આખું સ્ટ્રક્ચર બનવાનું ચાલુ થઈ જાય. પેકેજિંગ થઈને આખો વાયરસ સેલની અંદર બની જાય. કોરોના વાયરસ એક સેલની અંદર ગયો તો એનું આરએનએ યુટિલાઇઝ થઈ અને બીજા ઘણા બધા વાયરસ અંદર બની જાય, એના જેવા સેમ ટુ સેમ બની જાય. જુઓ, Then a new virus begins to bud off from the cell's membrane. એટલે આવો નવો વાયરસ બની ગયો એના સેલ મેમ્બ્રેનમાંથી. Now, with the virus spreading in your body, આવી રીતે ઘણા બધા વાયરસ બન્યા તો ભાઈ ન્યુમોનિયા કેવી રીતે થશે? ન્યુમોનિયાના સિમ્પટમ્સ કેવી રીતે ડેવલપ થશે? how can you develop pneumonia symptoms? અને આનો સ્પ્રેડ એટલો બધો ફાસ્ટ થાય છે કે આખા પેન્ડેમિક થઈ ગયું છે. એપિડેમિક, એન્ડેમિક અને પેન્ડેમિક 3 શબ્દ છે. તો ત્યાં પેન્ડેમિક એટલે વર્લ્ડ વાઇડ 179 કન્ટ્રીઝની અંદર ફેલાયેલો છે વાયરસ અત્યારે હાલ પૂરતો. હજી આગળ કેટલો વધશે એ ખબર નથી. એટલા માટે લોકડાઉન, કર્ફ્યુ, નોટ ટુ કોન્ટેક્ટ, કોઈ બી વસ્તુ ખોલવાની નહીં, ખુલ્લું નહીં રાખવાનું, કોઈના સંપર્કમાં આવવાનું નહીં, પોતપોતાના ઘરમાં શાંતિથી સેફલી બેસી રહો. કારણ કે વાયરસને જેટલા બી માણસો મળશે એની અંદરથી મલ્ટીપ્લાય થઈને વધ્યા કરશે, પણ તમે લોકોના કોન્ટેક્ટમાં જ નહીં આવો, એને એવોઇડ કરશો તો એ સ્પ્રેડ નહીં થાય. હવે શાકભાજી વાળો હોય, એક શાકભાજી વાળો એને ઇન્ફેક્શન લાગ્યું હોય વાયરસ કોરોનાનું, તો એ કેટલા લોકોને ઇન્ફેક્શન લગી આવે.
એવો દૂધવાળો હોય અથવા તો કરિયાણાના સ્ટોર વાળો હોય. એટલે ઇટ શુડ બી એવોઇડેડ કે જ્યાં સુધી આ લોકડાઉન એ કંઈક મોદી સાહેબના અથવા તો કોઈ ઇન્ડિવિજ્યુઅલના ફાયદા માટે નથી. એકચ્યુઅલી તમારે જાતે જ સમજવું જોઈએ કે આપણે કોઈના સંપર્કમાં આવવાનું જ નહીં. ઓફિશિયલી માસ્ક પહેરવાનું, કોઈના સંપર્કમાં નહીં આવવાનું. જો ભૂલથી બી એક્સિડન્ટલી બી જો કોરોના વાયરસ અંદર ભરાઈ ગયો તો કઈ એ નથી જોતું કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કે આ પૈસાવાળો છે કે ગરીબ છે કે આ કાળો છે કે ગોરો છે કે આ આમ છે કે તેમ છે. કારણ કે એનું કામ છે મલ્ટીપ્લાય થવાનું છે. એને એનાથી કોઈ મતલબ જ નથી કોઈ ધર્મથી. એ તો શું છે કે સેલની અંદર, કારણ કે હ્યુમન બોડીના કોઈ બી ધર્મના બનેલો હોય. હ્યુમન બોડી એ ટીસ્યુનું બનેલું છે, ટીસ્યુમાં સેલ છે, ને એ સેલની અંદર એન્ટર થયો એટલે તો મલ્ટીપ્લાય થશે જ. અને એ મલ્ટીપ્લાય થયો એટલે વધવા જ માંડશે. અને એ વધ્યો એટલો બધો વધશે કે આખું લંગ્સ છે એની અંદર ન્યુમોનિયા થઈ જશે. ઓક્સિજન સપ્લાય ઓછો થવાના કારણે વ્યક્તિઓના મૃત્યુ થાય છે. ડેથ રેટ છે ઓછો છે. ઇબોલા વાયરસનો ડેથ રેશિયો 40% છે. કોરોના વાયરસનો ડેથ રેશિયો 4% છે. પણ ઇબોલા એટલો બધો બહુ ફાસ્ટ સ્પ્રેડ નતો થયો જેટલો આ કોરોના વાયરસ સ્પ્રેડ થયો છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ બહુ ઝડપથી સ્પ્રેડિંગ થાય છે. કોઈક નવા ન્યૂઝ આવે છે કે ભાઈ આજે પંચમહાલમાં એક નવો કેસ આવ્યો. 2-3 દિવસથી કેસ નતો, આજે પાછો એક નવો કેસ ડિટેક્ટ થયો છે. 70 વર્ષના કોઈ માજી છે, એ લોકો એમાં કોરોના આવી ગયું છે. એટલે આવા બધા એ આવવાનું કોમ્યુનિટી ઇન્ફેક્શન કેવી રીતે લાગે? કોકને કોરોના હોય એ કોઈકની જોડે વાત કરવા ગયો, ઉભો રહ્યો, બહાર ફરવા નીકળ્યો, હું આ કામ પતાઈ આવું, ભલે લોકડાઉન હોય પણ આપણા તો છુટ્ટી છે, પાસ મળેલા છે, આપણે તો રાજા કહેવાય, આપણે તો આમ કહેવાય, તેમ કહેવાય. તો એક્સિડન્ટલી બીજો કોરોના વાયરસ અંદર ભરી ગયો. કેટલા બધા ડોક્ટરોને કોરોના વાયરસ લાગી ગયો છે. એ લોકો સેવાભાવી છે, સેવા કરે છે, લોકોનું સારું કરે છે, તો પણ કોરોના વાયરસ તો એ થોડું હ્યુમન બિંગ છે ભાઈ આ સારું કે ખરાબ. એને તો ખાલી મલ્ટીપ્લાય જ થવું છે. ખ્યાલ આવે? કારણ કે એને એની જાતિ વધારવી છે. એનું આરએનએ રીતનું બનેલું છે કે સેલની અંદર જઈને એનું યુટિલાઇઝેશન કરીને એની અંદરથી ગ્રો થાય. ઓકે, તો એક વસ્તુ અગત્યની વસ્તુ શું છે કે આપણે જાતે જ અવોઇડ કરવાનું કે આપણે કોઈનો સંપર્ક કરવાનો નહીં. ઓકે, આગળ જોઈએ. For this, we'll have to look into your lungs. Each lung has separate sections called lobes. હવે લંગ્સની અંદર આ લોબ છે, રાઈટ અને લેફ્ટ લંગની અંદર. ટ્રેકિયા, બ્રોન્કસ, બ્રોન્કાઈ બધું ખબર જ છે આપણને. Normally, as you breathe, air moves freely through your trachea or windpipe, then through large tubes called bronchi, through smaller tubes called bronchioles, and finally into tiny sacs called alveoli. Your airways and alveoli are flexible and springy. When you breathe in, each air sac inflates like a small balloon. And when you ઇન્ફ્લેટ ને ડિફ્લેટ થાય. આ એર સેક એલ્વિયોલર છે, એની અંદર એર અંદર જાય, કાર્બન ડાયોક્સાઇડ નીકળે બહાર. તો આ ડિફ્લેટ અને ઇન્ફ્લેટ, ફૂલે અને સંકોચાય. આ કોન્સ્ટન્ટલી ઓક્સિજન અંદર જાય અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે. exhale, the sacs deflate. Small blood vessels અહીંયા જે બધી કેપિલરીઝ છે જે ઓક્સિજનને લઈ જાય, ઓલરેડી તમને બધું ખબર જ છે કે એક હિમોગ્લોબિનના મોલેક્યુલ સાથે 4 ઓક્સિજન બાઇન્ડ થાય અને એક 250 મિલિયન મોલેક્યુલ હિમોગ્લોબિનના એક આરબીસીમાં હોય. 100 કરોડ 25 કરોડ હિમોગ્લોબિનના મોલેક્યુલ એક આરબીસીમાં હોય તો 100 કરોડ ઓક્સિજનના મોલેક્યુલ એક વખતે લંગ્સમાંથી ટીસ્યુ સુધી જાય એક વખતે. એવા 45 લાખ આરબીસી એક ડ્રોપ બ્લડમાં હોય, એવું 5 લીટર બ્લડ કોન્સ્ટન્ટલી સર્ક્યુલેટ થતું હોય. એટલે ઓક્સિજનનું ઇમ્પોર્ટન્સ આ છે. અને મેઇન ઓક્સિજનનો જે સપ્લાય છે એ આ એલ્વિયોલસ છે. હવે ત્યાં શું થાય છે? called capillaries surround your alveoli. Oxygen from the air you breathe passes into your capillaries, and then carbon dioxide from your body passes out of your capillaries એલ્વિયોલસની અંદર આ એક્સચેન્જ થતું હોય છે ઓક્સિજન અને કાર્બન into ડાયોક્સાઇડ. your alveoli so that your lungs can get rid of it when you exhale. Your airways catch most germs in the mucus that lines your trachea, bronchi, and bronchioles. In a healthy body, hair-like cilia lining the tubes constantly push the mucus and germs out of your airways. આ સિલિયા જે છે એ ટ્રેકિયા, બ્રોન્કાઈ, બ્રોન્ક્યોલની અંદર આ જે સેલ છે એમાં સિલિયા હોય, કોન્સ્ટન્ટલી મ્યુકસને ખસેડે અને નાના નાના પાર્ટિકલને ખસેડે જેથી એનો રસ્તો ખુલ્લો રહે. Where you might expel them by coughing. Normally, અને ઘણીવાર બધું બહુ કચરો અંદર ભરાય છે, ખાંસી ખાઈને આપણે એ વસ્તુ ફેંકી દઈએ બહાર. cells of your immune system attack પછી એમાં મેક્રોફેજ છે, એલ્વિયોલર મેક્રોફેજ. કોઈ બી પાર્ટિકલ આવ્યા તો એલ્વિયોલસની અંદર જાય તો મેક્રોફેજ એનું ફેગોસાઇટોસિસ કરી નાખે.
ખાઈ જાય. Viruses and germs that make it past ડેન્ડ્રાઇટિક સેલ દેખાય છે. આ ડેન્ડ્રાઇટિક સેલ આપણે જે જોયા હતા તે. your mucus and cilia and enter your alveoli. However, આ રીતે આ કોઈ પણ પાર્ટિકલને ગળી જશે, ફેગોસાઇટોસિસ કરી દેશે. if your immune system is weakened, like in the case of a coronavirus infection, the virus can overwhelm your immune cells. જેટલા ઇમ્યુન સેલ છે મેક્રોફેજ એના કરતા વાયરસની સંખ્યા બહુ બધી વધારે થઈ ગઈ છે. જુઓ, જનરલી થોડાક વાયરસ હોય અને મેક્રોફેજ હોય તો બધા વાયરસને ગળી જાય, પણ એ તો મેક્રોફેજ જેટલા છે એના કરતા તો લાખોની સંખ્યામાં પેલા કોરોના વાયરસ વધી ગયા છે, કારણ કે કોરોના વાયરસ એના સેલમાંથી જનરેટ થઈને નવા બનીને બહાર આવે છે. એટલે આ જે એલ્યુલર મેક્રોફેજ છે એ તો ફેગોસાઇટોસિસ કરવાના છે, જેટલા પકડાશે એટલા પકડાશે, પણ એની આ બાજુ સંખ્યા એટલી બધી વધી ગઈ છે કોરોના વાયરસ, And your bronchioles and alveoli become inflamed. એટલે ત્યાં આ એના પોતાના જે ટોક્સિનના કારણે એને બહાર ભગાડવા માટે પાછું બોડીનો પોતાનો રિસ્પોન્સ આવશે, જે કહો હશે ઇન્ફ્લામેશન. એની અંદર ઇન્ફ્લામેશનમાં ફરી પાછી પેલી 5 સાઇન છે, રૂબર, ટ્યુમર, કેલર, ડોલર અને ફંક્શિયોલિઝા. એ બધું આ એલ્વ્યુલસ, બ્રોન્કસ, બ્રોન્કાઈ બધામાં થવાનું. સ્વેલિંગ ને પછી એમાં બધા સેલ્યુલર રિસ્પોન્સના વાસ્ક્યુલર ફિનોમિના, સ્લોઈંગ ઓફ બ્લડ ફ્લો ના બધું ફિનોમિના ઈગાડે થવાની. અને એના કારણે જે હિસ્ટામિન ને બધું રિલીઝ થશે, ઇન્ટરલ્યુકિન ને બધું, એ બધું લિક્વિફિકેશન કરશે, ટ્રાન્સ્યુડેટ, એક્ઝ્યુડેટ બધું ભેગું થશે. ત્યાં આગળ બધું ફ્લુઇડ છે એ એલ્વ્યુલસમાં જમા થશે. ધેટ કન્ડિશન ઇઝ કોલ્ડ એઝ ન્યુમોનિયા. As your immune system attacks the multiplying viruses. હવે આ એટેકિંગ ને બધું ચાલે છે એટલે એક્ઝ્યુડેટ બધું ભેગું થશે ત્યાં આગળ. કઈ જગ્યાએ? એટ ધ સાઇટ ઓફ એલ્વ્યુલસ, બ્રોન્ક્યોલ, બ્રોન્કાઈ. The આખું લંગ્સ છે એ ફ્લુઇડ થી ભરાઈ જશે. inflammation can cause your alveoli to fill with fluid, આ બધું જે ફ્લુઇડ ભરાય એનાથી એ કન્ડિશન થાય શું કહેવાશે? ન્યુમોનિયા. making it difficult for your body to get એના કારણે જે લ્યુમેન છે ને, ઓક્સિજન ને એર જવાનું એ સાંકડું થઈ જાય, અને આ બધું અહીં આગળ ફ્લુઇડ ભરેલું એટલે ઓક્સિજન એબ્સોર્બ થાય નહીં. એટલે જે ઓક્સિજન લંગ્સમાંથી જે એલ્વ્યુલર કેપિલરી હોય ત્યાંથી એ બ્લડના આરબીસી ઓક્સિજન લઈને જતા હોય એ લઈ ના શકે. એટલે SpO2, પાર્શિયલ પ્રેશર ઓફ ઓક્સિજન ઇન ધ બ્લડ, એ જનરલી 98 to 99% ની આસપાસ હોય. પણ બીકોઝ ઓફ કોરોના વાયરસ જ્યારે પેલા શ્વાસમાં તકલીફ પડતી હોય, ન્યુમોનિયા થઈ ગયું હોય, તો એનું SpO2 પેલું આપણે પલ્સ ઓક્સિમીટર તમે એની ફિંગર પર લગાવો અને ચેક કરો તો SpO2 50-40 એવું થઈ ગયું હોય. દેટ ઇઝ ડાયરેક્ટલી સજેસ્ટિંગ દેટ ઇઝ એના લંગ્સની અંદર કોમ્પ્લિકેશન છે. COPD હોય. COPD એટલે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝ. ક્રોનિક લાંબા સમયથી ઓબ્સ્ટ્રક્શન, પલ્મોનરી આખી ટ્રેક છે એમાં ઓબ્સ્ટ્રક્શન થયેલું લાંબા, તો બી એનો જે SpO2 છે એ 40-50 ના થઈ જાય. કોરોના વાયરસની અંદર એટલું બધું ઇન્ફેક્શન અને એટલા બધા વાયરસ વધી જાય છે કે ઇન્ફ્લામેશનના કારણે આખું લંગ્સ જે છે એ આ બધું ભરાઈ જાય છે. શેનાથી? ફ્લુઇડથી, ઇન્ફ્લામેટરી કન્ડિશનના કારણે. તો એના લીધે શું થશે? ત્યાં આગળ ઓક્સિજન સપ્લાય ઓછો થવાના કારણે SpO2 નું લેવલ ઘટી જાય છે. અને SpO2 લેવલ ઘટે એટલે સર્ક્યુલેશનમાં ઓક્સિજન ઓછો હોય એટલે દરેક સેલ ટિશ્યુનો ઓક્સિજન ના મળે. એટલા માટે સર્ક્યુલેટરી ફેલ્યોર થવાના ચાન્સીસ છે, બ્રેન ડેમેજ થવાના ચાન્સીસ છે, મલ્ટિપલ કોમ્પ્લિકેશન થઈ શકે છે. એના કારણે વ્યક્તિનું ડેથ થાય છે. અને એમાં બી જો કોઈ કોમ્પ્લિકેશન, પેલા કોઈ બીમારી હોય, એને ક્રોનિક ડિસીઝ હોય, હાર્ટ ડિસીઝ હોય, કોઈ બી લંગ ડિસઓર્ડર હોય, તો આ જેટલા બી લોકો મર્યા છે એ લોકોની ઇમ્યુનિટી વીક થયેલી છે. બીજું કે એમની અંદર આ ઇન્ફ્લામેશન થયું હોય ને તો એ રિકવરી કરવા માટે જે ઓક્સિજન જોઈએ ને મળતું નથી, એટલે અલ્ટિમેટલી they are died. Okay, આગળ the oxygen it needs. You could develop lobar pneumonia, where one lobe of your lungs is affected. આખો એક લોબ છે એ આખો ભરાઈ જાય એટલે કહેવાય લોબાર ન્યુમોનિયા. Or you could have bronchopneumonia that affects many areas of both lungs. બીજું છે બ્રોન્કો ન્યુમોનિયા, આખા લંગના ઘણા બધા એરિયા. Pneumonia may cause difficulty breathing, શ્વાસ લેવામાં તકલીફ પડે, છાતીમાં દુખાવો થાય, chest pain, coughing, અને આ જે બધું અંદર જમા થયું છે એટલે બોડી પોતાનો પ્રોટેક્ટિવ રિસ્પોન્સમાં કફિંગ, ખાંસી ખાય. હવે ખાંસી ખાવામાં શું છે કે એ આખું જે એરવે સાફ કરવાની કોશિશ કરે, તો એરવે ની અંદર આ કોરોના વાયરસ પડેલા હોય, સ્પુટમ પડેલું હોય, એટલે બધું મ્યુકસ જમા થયેલું હોય એ બધું બહાર ફેંકાય. ખાંસી ખુલ્લા મોડે ખાય, માસ્ક પહેરેલો ના હોય અને ખાંસી ખાય એટલે ડ્રોપલેટ ઇન્ફેક્શન લાગવાની શક્યતા વધી જાય. fever and chills, બોડીની અંદર બેક્ટેરિયા, ટોક્સિન બધું જમા, વાયરસ
ટોક્સિન બધું જમા થયું એટલે બધું હાઇપોથેલેમસ ને ખબર પડે એટલે હાઇપોથેલેમસ ઓટોમેટિક શું કરે, ટેમ્પરેચર વધારે. બીજું બ્લડના કમ્પોનન્ટ બધા ઓલ્ટર થાય એટલે ઠંડી લાગીને તાવ આવે. confusion, બ્રેનનો ઓક્સિજન ના મળે, SpO2 નું લેવલ ઓછું થઈ ગયું એટલે બ્રેનનો ઓક્સિજન ના મળે એટલે વિચારવાની તાકાત ઘટી જાય, સમજવાની તાકાત ના કન્ફ્યુઝનમાં રહ્યા કરે વ્યક્તિ. ઓકે, headache, muscle pain, and હેડેક, મસલ પેઇન, મસલ્સ ને હવે આજના બધા ન્યૂઝમાં આવે છે કે ભાઈ કોરોનાના કોઈ સાઇન સિમ્ટમ્સ નથી, સાઇન સિમ્ટમ્સ વગર કોરોના, કોઈ બી દિવસ એવું ના હોય સાઇન સિમ્ટમ્સ ના હોય, અને કે કોરોના વાયરસ છે, નવા સ્વરૂપો છે, પગમાં દુખાવો થાય છે, કમરમાં દુખાવો થાય છે, પહેલા આવા સિમ્ટમ્સ હતા, પહેલા તો શ્વાસની તકલીફ હતી. એ લેક